હેલો મિત્રો, આજે આપણે બનાવીશું ઢોકળાની રેસીપી। જેના માટે જોશે આપણે મેથીના દાણા, મીઠું, કુકિંગ સોડા, હલ્દી પાવડર, ખાટી છાશ, ઢોકળાનો લોટ। ઢોકળાનો લોટ તમે બજારમાંથી પણ લાવી શકો છો, અથવા તો તમે ઘરે રેડીમેડ તમારે ન લાવવો હોય, ઘરે બનાવવો હોય તો સેમ ક્વોન્ટિટીમાં ચોખા, ચણાની દાળ બંનેને મિક્સ કરીને તમારે જાડો એવો કરકરો દળી શકો છો। હવે આપણે સ્ટાર્ટ કરીએ કે ઢોકળા કઈ રીતે બનાવવા। આથો લાવવા માટે આપણે ઢોકળાને પલાળવા જોશે। સૌપ્રથમ આપણે એક વાસણ લેવાનું, ત્યારબાદ તેમાં એક બાઉલ ઢોકળાનો લોટ નાખીશું। ઢોકળાનો લોટ નાખ્યા બાદ તેમાં આપણે ખાટી છાશ ઉમેરીશું। બરાબર મિક્સ કરતા જઈશું। છાશ જે રીતે જોઈતી હોય તે રીતે આપણે એડ કરતા જઈશું, નહીંતર આપણો લોટ છે બેટર તે આપણું ઢીલું થઈ જશે। બરાબર મિક્સ કરી લઈએ। ત્યારબાદ તેમાં ઉમેરીશું આખા મેથીના દાણા, હલ્દી પાવડર, સ્વાદ અનુસાર મીઠું। આ બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈએ। ઢોકળાનો લોટ થોડો જાડો અને કરકરો રાખવાનો, નહીંતર આપણા ઢોકળા ચીકણા થઈ જશે। છાશ થોડીક વધારે એવું રાખવાનું, આથો આવશે એટલે, નહીંતર આપણો આથો થોડો કઠણ થઈ જશે, એટલા માટે। આપણા ઢોકળા હવે આપણે આથો લાવવા માટે પલાળી દીધા છે, તમે જોઈ શકો છો। બરાબર રીતે મિક્સ થઈ ગયા છે। ઢાંકણને ઢાંકી દઈએ અને 7 થી 8 કલાક માટે તેને રેસ્ટ થવા દઈશું, આપણો આથો બરાબર આવી જાય। ઢોકળા બનાવવા માટે આપણે આવી રીતનું એક ઢોકળિયું જોઈશે, જેમાં આપણા ઢોકળા સારી રીતે બફાઈ જાય। હવે આપણે ઢોકળા બાફવા માટે સૌપ્રથમ ઢોકળામાં પાણી એડ કરીશું। ત્યારબાદ તેમાં આપણે અડધું ફાડું લીંબુ નાખીશું, જેથી આપણું ઢોકળિયું અંદરની સાઈડ બ્લેક ન થઈ જાય, એટલા માટે। હવે ત્યારબાદ આપણે ઉપર ડીશ લગાવી દઈશું। મિત્રો, તમે આપણે જે આથો બનાવવા માટે ઢોકળા પલાળેલા હતા તેનો આથો એકદમ આવી ગયો છે, તમે જોઈ શકો છો કે ફૂલી ગયો છે। આ રીતે બરોબર આથો આવી જાય। જો તમને એમ લાગે કે આ કઠણ છે તો તમે થોડી એમાં ખાટી છાશ એડ કરીને થોડું ઢીલું કરી દેશો। ત્યારબાદ તેમાં જેવું તીખું ખાતા હોય એ રીતે આપણે આદુ મરચાંની પેસ્ટ નાખીશું, કુકિંગ સોડા, બરાબર મિક્સ કરી લઈશું। બરાબર મિક્સ થઈ ગયું છે। હવે આપણે પ્લેટમાં તેલ લગાવીશું, જેથી આપણા ઢોકળા ચોંટી ન જાય। આ રીતે આપણે તેલ લગાવી દઈશું। તેલ લગાવ્યા બાદ આપણે અંદર બેટર એડ કરી દઈશું। પાણી ગરમ થઈ ગયું છે, આપણે પાણી અગાઉ ગરમ કરવા મૂકી દીધું હતું। હવે આપણે ઉપર ઢાંકી દઈએ। આવી રીતે આપણે બીજી પ્લેટમાં પણ લગાવી દઈએ તેલ। જાડા પતલા તમે તમારી રીતે કરી શકો છો।
7 મિનિટ માટે તેને બફાવા દઈશું. 7 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈએ આપણા ઢોકળા બફાયા છે કે નહીં. ચેક કરવા માટે આપણે ચાકુ લેવાનું અને અંદર આમ પ્રેસ કરીને આમ જોવાનું. ચોટ્યા નથી, મતલબ આપણા ઢોકળા સારી રીતે બફાઈ ગયા છે. એકદમ ફૂલી ગયા છે. ત્યારબાદ ઉપરથી આપણે ત્યાં તેલ લગાવી દઈશું. તેલ લગાવ્યા બાદ આપણે તેના પીસ કરી દઈશું. આ રીતે કટિંગ કરવાના. બંને ડીશમાં કરી દઈશું. મિત્રો તમે જોઈ શકો છો આપણા ઢોકળા એકદમ બનીને રેડી થઈ ગયા છે. બજાર જેવા એકદમ પોચા જાળીદાર આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. મારી આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. ઘરે ટ્રાય કરજો. તમારા મિત્રો જોડે શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન અવશ્ય દબાવો જેથી અમારી નેક્સ્ટ રેસીપી તમને આસાનીથી મળી શકે. થેન્ક યુ ફોર વોચિંગ.